નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જીનિયસ ટ્યુશન ક્લાસીસમાં ધોરણ 10માં ગણિતની અંદર ચેપ્ટર નંબર 13નો અભ્યાસ કરીએ. જે આપણે આગળના વિડીયોની અંદર આપણે ઉદાહરણના દાખલા અને મધ્યકની રીતના દાખલાઓ ગણ્યા હતા. હવે આપણે સ્વાધ્યાય 14.1નો અભ્યાસ કરીએ. આ સ્વાધ્યાય 14.1ની અંદર બધા જ મધ્યકના દાખલા છે, જેની અંદર પ્રત્યક્ષની રીત, પછી ધારેલા મધ્યકની રીત અને ત્યારબાદ પદ વિચલનની રીત, અને એક રીત આવે છે ખૂટતી આવૃત્તિની રીત. અને આ જે ખૂટતી આવૃત્તિ છે એ ખૂટતી આવૃત્તિ પદ વિચલનની રીતથી ગણવી જોઈએ. તો આપણે સૌ પ્રથમ દાખલા નંબર 1નો અભ્યાસ કરીએ. તો દાખલા નંબર 1ની અંદર તમે પ્રત્યક્ષની રીત, ધારેલા મધ્યકની રીત અને પદ વિચલનની રીત, આ દરેક રીતે તમે આ દાખલો ગણી શકો છો. અને આ દાખલાની અંદર જે મેં ગોળ રાઉન્ડ કર્યા છે વર્ગમાં, આ બધાની અંદર તમારી વર્ગ લંબાઈ જુઓ તો સમાન હશે. 0 થી 2, 2 થી 4, 4 થી 6, 6 થી 8, દરેકની અંદર 2 2નું અંતર છે. તો આપણે એક્સઆઈનું ખાનું તમને મળી જશે. એક્સઆઈના ખાનામાં તમને ખબર છે કે 0 અને 2નો સરવાળો કરીએ તો 2 થાય, 2 ભાગ્યા 2 એટલે 1 આવશે. હવે તમને મેં એ વસ્તુ શીખવાડી હતી કે તમારી વર્ગ લંબાઈ જો સમાન હોય તો આની અંદર સીધા ઉમેરવાના રહેશે. વર્ગ લંબાઈ સમાન છે માટે 1માં 2 ઉમેરો તો 3, 3માં 2 ઉમેરો તો 5, 5માં 2 ઉમેરો તો 7, 7માં 2 ઉમેરો તો 9, 9માં 2 ઉમેરો તો 11 અને 11માં 2 ઉમેરો તો 13. આ તમને મળી જશે મધ્ય કિંમત. અને હવે આપણે યુઆઈની અંદર કઈ રીતે કરવાનું, તો તમારે સૌ પ્રથમ એ ધારવાનું. એ કઈ રીતે ધારવો, તો આ જે એક્સઆઈના અંદર જેટલા અંક છે એની અંદર વચ્ચોવચનો જે અંક આવે એને એ કહેવામાં આવે છે. તો 1, 2, 3, 4, 5, 6 અને 7 છે. તો ઉપરથી ચોથો જોઈએ અને નીચેથી ચોથો જઈએ તો આપણને 7 વચ્ચોવચનો અંક મળશે. તો એ બરાબર કેટલા મળી જશે? 7 મળી જશે. હવે એ મળી ગયા પછી તમારે યુઆઈ, તો યુઆઈની આગળ શરૂઆતમાં 0 મૂકી દેવાના, એના પછી આગળ પણ 0 મૂકી દેવાના. ત્યારબાદ યુઆઈના ખાનામાં આ પદ વિચલનની રીતમાં ઉપર જઈએ તો -1, -2 અને -3 સીધા લખી દેવાના, નીચે 1, 2 અને 3 લખી દેવાના. હવે એફઆઈ અને યુઆઈ એટલે એફઆઈનો અને યુઆઈનો તમારે શું થશે? ગુણાકાર થશે. તો એફઆઈમાં કેટલા છે? 1 અને યુઆઈમાં તમારે છે -3. આ બંનેનો ગુણાકાર કરીએ તો 3 × 3 તો -3, 2 × 2 -4, 1 × 1 0 ના 0, 6 × 6, 2 × 2 4 અને 3 × 3 9. હવે તમારે માઇનસ સંખ્યાઓનો સરવાળો અને પ્લસની સંખ્યાઓનો સરવાળો કરવાનો. માઇનસની સંખ્યાનો સરવાળો કરીએ તો 3 ને 4 7, 7 ને 1 8, તો -8 આવશે. પ્લસમાં 6 ને 4 10, 10 ને 9 19 આવશે. તો મોટી સંખ્યા +19 છે, એમાંથી 8 જશે. તો સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર કેટલા મળશે? 19માંથી 8 જાય તો 11 બનશે. અને આવૃત્તિનો તમે સરવાળો કરશો તો બધાનો સરવાળો સિગ્મા એફઆઈ બરાબર તમને 20 મળી જશે. ઓકે. હવે આપણે પદ વિચલનની રીતનો દાખલો છે, તો એની અંદર સૂત્ર મૂકીએ. તો કે x બાર બરાબર a વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા h. એ બરાબર કેટલા? તો એ બરાબર તમને હમણાં જ લીધા, તો 7 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ 11 ભાગ્યા 20 ગુણ્યા તમારે અંતર છે 2નું. 7 વત્તા 11 ભાગ્યા 20 ડાયરેક્ટ નથી કરવા, તો આપણે હવે શું કરીશું? તો 10 દુ 20, તો 2 સીધા ઉડી જશે. તો નીચે વધ્યા 10. તો 7 વત્તા 11 ભાગ્યા 10 કરો તો 1.1 આવે. તો 7 ને 1 8.1 તમારો જવાબ બનશે x બાર. તો આ મધ્યક કેટલો મળ્યો? 8.1. તો આ રીતે દાખલા નંબર 1 તમારે પૂરો થાય છે. એના પછી દાખલા નંબર 2 જોઈએ. દાખલા નંબર 2ની અંદર તમારે, આની અંદર પણ મેં પદ વિચલનની જ રીત વાપરી છે, કારણ કે પદ વિચલનની રીત એકદમ ઇઝી છે
જેથી કરીને મેં ખાસ કરીને પદ વિચલનની રીતનો ઉપયોગ કર્યો છે. તો પદ વિચલનની રીતની અંદર તમે જુઓ તો અંતર કેટલું છે, તો અંતર બધાની અંદર 200-200નું મને દેખાય, સોરી 20-20નું દેખાય છે, કારણ કે 500થી 520, 520થી 540 એટલે 20-20નું અંતર છે. તો પહેલાં તો 500 અને 520નો સરવાળો કરવાનો, જેથી કરીને મધ્ય કિંમત મળે. તો 500, 500, 1000 ને 1020, તો 1020ને જો તમે 2 વડે ભાગો તો તમારો જવાબ આવશે 510. 20-20નું અંતર હોવાથી આની અંદર હવે ઉમેરો જ કરવાનો છે. 20નો ઉમેરો કરો તો 530, 530માં 20 ઉમેરો તો 550, 550માં 20 ઉમેરો તો 570, 570માં 20 ઉમેરીએ તો 590 બનશે. ઓકે, તો આની અંદર હવે એ ધારવો છે, તો એ કઈ રીતે ધરાશે, તો વચ્ચોવચનો અંક, તો વચ્ચોવચનો અંક હવે આપણે ડાયરેક્ટ લખી શકીએ, એ આવશે. તો 550 કેટલા મળી ગયા, એ મળી ગયા. એના આગળ 0, ઉપર જઈએ -1, -2, નીચે 1 અને 2. પહેલાં તો આવૃત્તિનો સરવાળો લખું તો સિગ્મા એફઆઈ બરાબર આવૃત્તિનો સરવાળો કુલ બને છે 50. અહીંયા નીચેનું ખાનું આવશે સિગ્મા એફઆઈ યુઆઈ આવશે, જેનું આપણે લખીએ. ચલો, હવે એફઆઈ યુઆઈ એટલે શું, તો 12 અને 2નો ગુણાકાર કરો તો 12 દુ 24 -24, 14 અને 1નો ગુણાકાર તો 14 એકા -14, અહીંયા તો 0 આવશે. 8 6 એકા 6 થશે, 10 દુ 20 થશે. 24 અને 14 કેટલા થાય, તો 4 ને 4 8 અને 2 ને 1 3 38, પણ કેવા માઇનસ. 6 અને 20 કેટલા થાય, 26. 38માંથી 26 નીકાળીએ તો વધે 12, પણ મોટી સંખ્યા ઉપર માઇનસ હોવાથી જવાબ આવશે -12. હવે આપણે સૂત્ર મૂકી અને દાખલો ગણીએ. તો સૂત્ર તમારું x બાર બરાબર a વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા h. ઓકે, એ બરાબર તમારા 550 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા બને છે, તો કે -12 ભાગ્યા સિગ્મા એફઆઈ 50 ગુણ્યા અંતર તમારું 20નું. તો ડાયરેક્ટ 0 0 તો ઉડી જાય છે. 550 પ્લસ માઇનસ માઇનસ 12 દુ, જો આ બંનેનો ઉપરના ઉપર ગુણાકાર થશે, વચ્ચે ગુણાકાર, તો 12 દુ -24 ભાગ્યા 5. હવે જે 24 ભાગ્યા 5 કરશો તો આપણે ભાગાકાર કરીએ તો 24 ભાગ્યા 5 કરો તો 5 ચોક 20 અને ઉપરથી આવશે 4 ને 5 અઠા 40, એટલે તમારો જવાબ આવશે 4.8. ઓકે, ભાગાકાર તમે પાછળ કરજો તમારી રીતે. 550માંથી 4.8 જાય તો તમારો જવાબ બનશે 545.2. આ તમારો જવાબ બનશે x બાર બરાબર. ઓકે, તો બીજા દાખલાનો જવાબ બને છે 545.2. હવે આપણે જોઈએ ત્રીજા દાખલામાં, અને ત્રીજો દાખલો તમારે છે ખૂટતી આવૃત્તિનો દાખલો, એટલે એ દાખલામાં ખાસ ધ્યાન રાખવાનું, પરીક્ષામાં મોસ્ટ આઈએમપી રહેશે આ ત્રીજો દાખલો. તો હવે જે દાખલો છે પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી દાખલો કહેવાશે, જેમાં રકમમાં જ આપેલી હશે ખૂટતી આવૃત્તિ x બાર બરાબર 18, સોરી x બાર બરાબર 18, x બાર છે અહીંયા, x આઈ નથી, x બાર કરવાના છે. ખૂટતી આવૃત્તિ એટલે મધ્યક તમારો 18 આપી દીધો છે. ખૂટતી આવૃત્તિ તમે જુઓ અહીંયા, આને f જે છે ને એ fને ખૂટતી આવૃત્તિ કહેવાય. તો આમાં કંઈ અલગ નથી, થોડુંક સાવધાન રહેવાનું છે, જેની અંદર થોડાક નિયમો આપણે ચેક કરી અને દાખલો ગણીએ તો તમને મજા આવશે. પહેલાં તો જોઈ લેવાનું કે વર્ગ લંબાઈ બધામાં સમાન છે, તો કે હા સમાન છે. કેટલાનું અંતર છે, 2 2નું અંતર છે. 2 2નું અંતર હોવાથી એક્સઆઈનું ખાનું તમને તરત મળે. તો 13 અને 11 કેટલા થાય, કે 24. 24 ભાગ્યા 2 એટલે કેટલા મળી ગયા, પહેલી રકમ 12 મળી જાય. એના નીચે હવે 2 2 ઉમેરો તો 12 ને 2 14, 14 ને 2 16, 16 ને 2 18, 18 ને 2 20, 20 ને 2 22, 22 ને 2 24. ઓકે, તો એક્સઆઈનું તમને બરાબર મળી જાય છે. યુઆઈ, તો યુઆઈ એટલે વચ્ચોવચનો અંક તમારે ધારવો પડે. તો આની અંદર કેટલા છે ખાના, 1 2 3 4 5 6 અને 7. 7 ખાના હોવાથી વચ્ચોવચનો અંક તમારે બને ઉપરથી 3 ને નીચેથી 3, એટલે 18 તમારો એ બનશે. ઓકે, એ બરાબર તમને મળી ગયા 18. એના પછી આપણે એ મળ્યા હોય તો એના આગળ 0 આવે અને એના બાજુવાળા ખાનામાં પણ 0 આવે.
હવે તમે જો તો ઉપર આપણે કરવાના -1 -2 -3 નીચે 1 2 અને 3. હવે આપણે ગુણાકાર કરવાનો હોવાથી તો 7 તરી -21 6 દુ -12 9 એકા -9 0. આ એફને તમારે એક સાથે ગુણાકાર કરો તો એફ એકા એફ જ રાખવાના. 5 દુ 10 થશે, 4 તરી 12 થશે. ઓકે, ચલો માઇનસ માઇનસનો સરવાળો કરીએ તો 9 ને 2 11, 11 ને 1 12, 12નો બગડો વધ્યા 1 2 ને 1 3 ને 1 4 એટલે 42. કેવા? -42. એફને અડવાનું નથી, આ બંનેનો સરવાળો 12 અને 10 22. કેટલા આવ્યા? 22. પણ કેવા? પ્લસ. હવે 42માંથી 22 જાય તો કેટલા વધે? તો 42માંથી 22 જાય તો 20 વધશે. બરોબર, તો 20 વત્તા, હજુ આ એફ આપણે જોડે હતા તો 20 વત્તા એફ બનશે. આ જે 20 વત્તા એફ છે એને કહેવાશે સિગ્મા એફઆઈ યુઆઈ. બરોબર, ખાસ ધ્યાન રાખવાનું. હવે આવૃત્તિનો સરવાળો કરીએ તો આવૃત્તિના સરવાળામાં એફને લેવાના નહીં. એના વગરનાનો સરવાળો કરશો તો તમારો જવાબ આવશે 44 વત્તા એફ, જેને કહેવાશે સિગ્મા એફઆઈ. ઓકે, સિગ્મા એફઆઈનું મૂલ્ય આવે છે 44 વત્તા એફ અને સિગ્મા એફઆઈ યુઆઈનું મૂલ્ય આવે છે 20 વત્તા એફ. હવે આપણે સિમ્પલ છે સૂત્રમાં કિંમત મૂકીએ તો સૂત્ર છે તમારું x બાર બરાબર a વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા h. હવે એક્સ બારનું મૂલ્ય ઉપર આપેલું જ છે 18, રકમ આપેલી જ હશે. આ રકમમાં એ બરાબર તમારે 18 આવે છે વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ તમારે આવે છે 20 વત્તા એફ આવે છે. સિગ્મા એફઆઈ તમારે બને છે 44 વત્તા એફ અને આ એચ તમારે આવે છે કેટલા? 2નો અંતર છે. સૌ પ્રથમ આપણે 18ને બરાબરની આ બાજુ લઈએ તો માઇનસ થાય. 18માંથી 18 જાય તો કેટલા બની જાય? 0. બરાબર 20 વત્તા એફ ભાગ્યા 44 વત્તા એફ ગુણ્યા 2. 44 વત્તા એફ અહીંયા ભાગાકારમાં છે તો આ બાજુ આવશે, તો આ બાજુ આવશે તો ગુણાકાર થશે. ગુણાકાર જો 0 સાથે કરવામાં આવે તો જવાબ બની જશે 0. બરાબર આ બંનેનો ગુણાકાર 20 દુ 40 અને એફ ગુણ્યા 2 એટલે 2f. તો 40 વત્તા 2f બનશે. બરાબર, હવે આ જે 40 વત્તા 2f આપણે બન્યું તો હવે આપણે આ જે 40 છે એ 40ને બરાબરની આ બાજુ લાવીએ તો -40 થઈ જશે. ઓકે, તો હવે આ જે 2f બરાબર 2f. થોડીક આપણે ભૂલ થઈ ગઈ છે આગળ કે આ પ્લસ અને માઇનસમાં મોટી સંખ્યા અહીંયા -20 કરવાના હતા, તો અહીંયા જે પ્લસ છે ને પ્લસના જગ્યાએ માઇનસ થઈ જશે. આ પ્લસ હતું એના જગ્યાએ શું બની જશે? માઇનસ થઈ જશે. અને આ જે 20 છે એ 20 પણ કેવા બની જશે? માઇનસ થઈ જશે. આ પણ ચિહ્ન માઇનસ થઈ જશે. ઓકે, ચલો બનાવી નાખીએ માઇનસ. તો 20 દુ 40 અને આ બાજુ 2f એટલે -2f થઈ જશે. કેટલા? -2f. તો અહીંયા -2f. હવે જો માઇનસ અને આ માઇનસ ઉડી જશે તો 40 બરાબર 2f અને એફને કરતાં બનાવવું તો 40 ભાગ્યા 2 એટલે કેટલા આવશે? 20. તો તમારી ખૂટતી આવૃત્તિ એફનું મૂલ્ય 20 તમને મળી જાય છે. તો આ રીતે દાખલા નંબર 3 ગણી શકાશે. તો ખાસ ધ્યાન એ રાખવાનું કે જો આની અંદર સિંગલ ખૂટતી આવૃત્તિ છે, આગળ એવા દાખલા આવશે કે ડબલ ખૂટતી આવૃત્તિના ગણવાના પડશે આપણે. ત્યારબાદ ખૂટતી આવૃત્તિની અંદર તમે જ્યારે આવૃત્તિનો આનો સરવાળો કરો તો તમારે એફને પાછળ સરવાળામાં લેવાના, એ ખાસ ધ્યાન રાખવાનું. સિગ્મા એફઆઈ યુઆઈની અંદર જ્યારે તમે ગણતરી કરતા હો આ બધાની, તો ગણતરીની અંદર તમારે એફ છેલ્લે લખવાના, કારણ કે વત્તાકારમાં એફ અલગથી લખવાના. અને આ જે સૂત્રમાં તમે કિંમત મૂકો તો સૂત્રમાં કિંમત મૂકતી વેળાએ તમારે પહેલાં જે 18 છે એને લઈ જવાના, 18ના જગ્યાએ કોઈ બીજી સંખ્યા હોય તો એને લઈ જવાની. ઓકે, અને જે નીચે ભાગાકારમાં છે એ ભાગાકારમાં એના પછી લઈ જવાના, અને એના પછી લઈ ગયા એટલે આપણે તો 0 થઈ જાય. જો 0 ન થતું હોય તો સ્ટેપ વધારે બનશે.
ત્યારબાદ અહીંયા જે કિંમત છે એ કિંમતો મૂકી અને તમારે લાસ્ટમાં ખૂટતી આવૃત્તિ એફ બરાબર આપણે 20 મળ્યા છે એમ તમે લખી શકશો. તો હવે એના પછી દાખલા નંબર 4 જોઈએ.